એ ખેતરની ખુશ્બુ ખોવાઈ ગઈ છે. એ ગામડાની જિંદગી હવે ભૂલાઈ રહી છે. એ માટીના ચૂલાના રોટલા હવે ક્યાં નસીબ થાય છે. એ ઘરના આંગણામાં આખો દિવસ હવે ક્યાં રહેવાય છે. મનની બધી જ ઈચ્છાઓ મનમાં જ દબાઈ રહી છે. એ ગામડાની જિંદગી ભૂલાઈ રહી છે. ભાદરવાનો તડકો હોય કે મા મહિનાની કડકડતી ગુલાબી ઠંડી, ગામડામાં બેયની મજા આવતી. જે મજા એસી વાળા બંધ રૂમમાં નથી આવતી, એ ભાઈબંધો હારે ખુલ્લા મેદાનોમાં આવતી. રમતા ફરતા ક્યારે સાંજ પડી જતી ખબર ના પડતી. નિશાળેથી છૂટ્યા પછી સાયકલ સડસડાટ દોડતી. એ માટીથી રમવાની કળાઈ હવે ખોવાઈ રહી છે. એ ગામડાની જિંદગી ભૂલાઈ રહી છે. કે સિટીમાં તો ખાલી શરીરના શોખ પૂરા થાય વાલા. જીવન જીવવાની સાચી મજા તો ગામડામાં જ આવે. ના કંઈ વધુ કરવાની ઉતાવળ હોય ને ના કંઈ ભેગું કરવાની લાલચ હોય. જેટલું કામો એટલું કમાઓ અને જેટલું વાવો એટલું ખાઓ. બસ આ જ સંતોષનું સાચું સુખ હોય. ગામડામાં ખરેખર જીવન બહુ અદ્ભુત હોય. આપણું ઘર ખેતરને વાડી હોય, માલ ઢોરને ભેંસોય રૂપાડી હોય, ફળિયામાં ભેગા બેસી ડાયરા થાતા હોય ને ભાઈઓ ભેગી રોજ દિવાળી હોય. શહેરમાં તો ખુદ પોતા માટે સમય નથી મળતો. આવી સજા આવે. ખરેખર જીવન જીવવાની સાચી મજા તો ગામડામાં જ આવે. તો ગામડામાં જ આવે. ક્યારેક જો યાદ આવી જાય ઈ દિવસો અને ઈ દોસ્ત તો આંખો ભરાઈ આવે છે. એનું નામ લેતા જ આખું બાળપણ નજર સામે રેલાઈ આવે છે. આપણો આવો એક ભાઈબંધ હતો. આ દુનિયાદારીથી જુદો એક સંબંધ હતો. ભેગા ભણતા, ભેગા રમતા અને આખો દી ભેગા જ હરતા ફરતા. સવાર પડતા જ રમવા નીકળી પડતા. નદી નાળા ને ખેતરો કેટલાય રખડતા.